Myself, Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, નાણાકીય સંચાલન TY BCom Semester 6 Unit 4 Management of Receivables લેણાનું સંચાલન. યુનિટ 4માં આપણે મીનિંગ ઓફ રિસીવેબલ્સ મેનેજમેન્ટ લેણા સંચાલનનો અર્થ, એની વ્યાખ્યા, એના હેતુઓ, ઓબ્જેક્ટિવ્સ, લેણા જાળવવાના ખર્ચ, કોસ્ટ એસોસિએટેડ વિથ મેન્ટેનિંગ રિસીવેબલ્સ, લેણા જાળવવાના ફાયદા, બેનિફિટ્સ ઓફ મેન્ટેનિંગ રિસીવેબલ્સ, લેણાની રકમ નક્કી કરતા પરિબળો, ફેક્ટર્સ ડિટરમાઇનિંગ અમાઉન્ટ ઓફ રિસીવેબલ્સ, ઇષ્ટ લેણા શાખ નીતિ, ઓપ્ટિમલ ક્રેડિટ પોલિસી વિશે વાત કરી. અને પછી જે આપણે બે પ્રકારની શાખ નીતિ છે, લિબરલ ક્રેડિટ પોલિસી એન્ડ સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી, એના વિશેનું ડિસ્કશન કરવાનું હતું. જેમાંથી આપણે લિબરલ ક્રેડિટ પોલિસી જે છે, ઉદાર શાખ નીતિ, એના વિશેનું ડિસ્કશન કમ્પ્લીટ કરી લીધું છે. અને હવે આપણે જે સેકન્ડ ટાઈપ ઓફ ક્રેડિટ પોલિસી છે, જે બીજા ટાઈપની શાખ નીતિ છે, શાખ નીતિનો બીજો પ્રકાર છે, એના વિશેનું ડિસ્કશન કરીશું. કડક શાખ નીતિ ઓર સ્ટ્રિક્ટ, સ્ટીફ ઓર ટાઇટ ક્રેડિટ પોલિસી. જે ઉદાર શાખ નીતિ છે એના થી ટોટલી ઓપોઝિટ છે, બિલકુલ વિરુદ્ધ છે આ કડક શાખ નીતિ જે છે એ. તો એના પણ અર્થ, વ્યાખ્યા, ફાયદા અને ગેરફાયદા વિશે આપણે ડિસ્કસ કરીશું. શરૂઆત કરીએ આપણે એના અર્થ અને વ્યાખ્યાથી. મિનિંગ એન્ડ ડેફિનેશન ઓફ સ્ટ્રિક્ટ ઓર ટાઇટ ઓર સ્ટીફ અને કડક શાખ નીતિ ક્રેડિટ પોલિસીના. તો જ્યારે ગ્રાહકોને ઉધાર વેચાણ કરેલું હોય તો એના માટે જે શાખ ધોરણો રાખવામાં આવે, ક્રેડિટ સ્ટાન્ડર્ડ્સ રાખેલા હોય કે કેટલી રકમનું ઉધાર વેચાણ કરવું, કેટલા દિવસની શાખ મુદત આપવી, કયા પ્રકારના ગ્રાહકોને ઉધાર વેચાણ કરવામાં આવશે, તો આ બધા જે નીતિ નિયમો હોય એટલે કે એના સ્ટાન્ડર્ડ્સ, ધોરણો, તો એ જે ધોરણો છે એ કડક શાખ ધોરણો અહીંયા અપનાવવામાં આવશે. સ્ટીફ ક્રેડિટ સ્ટાન્ડર્ડ્સ વિલ બી સેટ ફોર સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી. એ સિવાય જે ઉધાર વેચાણના નાણાં છે એ પરત ચૂકવવા માટે જે નાણાંની ચૂકવણી કરવાની છે એની પણ ટૂંકી મુદત આપવામાં આવશે. શોર્ટ ક્રેડિટ પીરિયડ વિલ બી ગ્રાન્ટેડ ફોર રીપેમેન્ટ ઓફ અમાઉન્ટ. તો એ મુદત પણ ટૂંકી હશે ને બીજું એટલા આકરા કડક નિયમો હશે, એટલા સ્ટ્રિક્ટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હશે કે એ જે મુદત પૂરી થઈ જાય એના પછી અગર નાણાં ન મળે તો ઝડપથી કાનૂની પ્રક્રિયા કરીને નાણાં વસૂલ કરવામાં આવશે. તો જે વસૂલાતના નિયમો છે એ પણ કડક હશે. રિકવરીના રૂલ્સ છે એ પણ બહુ જ કડક હશે. અને લીગલ પ્રોસેસ જે છે એ તરત જ કરી નાખવામાં આવશે. ઇફ પેમેન્ટ ઇઝ નોટ રિસીવ્ડ ઇવન આફ્ટર ધ ક્રેડિટ પીરિયડ ઇઝ ઓવર, તો તરત જ લીગલ પ્રોસિડિંગ્સ કરવામાં આવશે. અને કડક નિયમ પાલન જે છે એનો આગ્રહ રાખવામાં આવશે અને પ્રાધાન્ય આપવામાં આવશે. ઇન્સ્ટેડ ઓફ ટ્રસ્ટ ઓર રિલેશન્સ, વિશ્વાસ અને સંબંધ કરતા નિયમ પાલન જે છે એના ઉપર આગ્રહ રાખવામાં આવશે, સ્ટ્રેસ મૂકવામાં આવશે. તો આ જે છે એ સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસીનું મિનિંગ કે અર્થ જે છે એ થાય છે. હવે આપણે લિબરલ ક્રેડિટ પોલિસીના ફાયદા ગેરફાયદા વિશે વાત કરેલી હતી. એવી રીતના આપણે કડક શાખ નીતિ જે છે, સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી, એના પણ એડવાન્ટેજીસ, ઇમ્પોર્ટન્સ, મહત્વ, ફાયદા, એના તરફેણની દલીલો, એના ફેવરમાં આર્ગ્યુમેન્ટ્સ, તો એના વિશે આપણે વાત કરીએ. તો શા માટે કડક શાખ નીતિ અપનાવવી જોઈએ, શું ફાયદા થાય એવા કે જેથી આ પ્રકારની શાખ નીતિ અપનાવવી જોઈએ. હવે અહીંયા એક વસ્તુ તમે ખાસ ધ્યાનમાં લેજો. આપણે જે લિબરલ ક્રેડિટ પોલિસી ડિસ્કસ કરી, ઉદાર શાખ નીતિ, એના જે ગેરફાયદા છે એ કડક શાખ નીતિના ફાયદા હશે. કારણ કે જે ઉદાર શાખ નીતિ હતી એના ગેરફાયદાને નિવારવા માટે આપણે શું કરી શકીએ, તો એના માટે આપણે કડક શાખ નીતિ અપનાવી શકીએ. એટલે જે ઉદાર શાખ નીતિ છે એના ગેરફાયદા છે એ કડક શાખ નીતિના ફાયદા છે, અને જે ઉદાર શાખ નીતિના ફાયદા છે એ કડક શાખ નીતિના ગેરફાયદા છે. કારણ કે જો તમારે કડક શાખ નીતિના ગેરફાયદાને નિવારવા હશે તો તમારે ઉદાર શાખ નીતિ અપનાવવી પડશે. એટલે એકના ગેરફાયદા એ બીજાના ફાયદા અને એકના ફાયદા એ બીજાના ગેરફાયદા. આ રીતના બંને જે છે એકબીજાની ઓપોઝિટ છે બંને શાખ નીતિઓ. એટલે જો તમે આન્સર પ્રિપેર કરો, બંને સાથે કરજો તો તમારા માટે બહુ જ ઇઝી રહેશે. કંઈ આમાં એટલું અઘરું નથી. ફાઇન. સો કડક શાખ નીતિના તરફેણની દલીલોની અગર વાત કરીએ તો વૈકલ્પિક ખર્ચમાં ઘટાડો થાય છે.
પહેલામાં શું થતું હતું, ઉદાર શાક નીતિમાં ગેરફાયદો હતો પહેલો, એમાં વૈકલ્પિક ખર્ચમાં વધારો થતો હતો, કારણ કે ઉદાર શાક નીતિમાં વેચાણ વધતું હતું, લેણાની રકમ વધતી હતી, લેણાની મુદત વધતી હતી, એટલે આપણે ક્યાંય રોકાણ નહોતા કરી શકતા અને વ્યાજની આવક આપણે ઊભી કરી શકતા નહોતા, કારણ કે આપણી વર્કિંગ કેપિટલ કાર્યશીલ મૂડી બ્લોક થઈ ગઈ હતી. તો એ આપણો વૈકલ્પિક ખર્ચ વધી જતો હતો. અહીંયા ધેર ઇઝ રિડક્શન ઇન ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. આપણો વૈકલ્પિક ખર્ચ ઘટી જાય છે, કારણ કે કડક શાક નીતિ છે, આપણો શાક મુદત બહુ ઓછી હશે, આપણે શાક પાત્રતા ધરાવતા હશે એવા ગ્રાહકોને જ ઉધાર વેચાણ કરીશું. એટલે એવા સંજોગોમાં જે આપણી કાર્યશીલ મૂડી બ્લોક થાય છે એ ઓછી બ્લોક થશે. એટલે ઓછી બ્લોક થશે તો આપણે જે છે એ અન્ય જગ્યાએ રોકાણ કરવાનો અને એમાંથી વ્યાજની આવક મેળવવાનો સ્કોપ રહેશે અહીંયા. એટલે વૈકલ્પિક ખર્ચમાં ઘટાડો. પછી ડિક્રીઝ ઇન કલેક્શન કોસ્ટ, એડમિનિસ્ટ્રેટિવ કોસ્ટ એન્ડ રિકવરી એક્સપેન્સીસ. ઉઘરાણી ખર્ચ, વહીવટી ખર્ચ અને વસૂલાત ખર્ચમાં ઘટાડો. ત્યાં શું હતું કે બહુ બધું ઉધાર વેચાણ થતું હતું, શાક પાત્રતા જે છે એમાં પણ હળવા નિયમો હતા, એટલે લેણાની રકમ જે છે એ વધતી હતી, અને આ બધા જે લેણા વસૂલાતના ખર્ચાઓ છે કે ઉધાર વેચાણના ખર્ચા છે કે લેણા જાળવવાના ખર્ચ છે, કોસ્ટ ઓફ મેન્ટેનિંગ રિસીવેબલ્સ, તો આ બધી જે કોસ્ટ છે એ વધી જતી હતી. પણ અહીંયા આપણે જે છે એ શાક પાત્રતા ધરાવતા હોય એવા જ ગ્રાહકોને કડક નિયમોનું અનુસરણ કરીને બાય ફોલોઈંગ સ્ટ્રિક્ટ રૂલ્સ આપણે ઉધાર વેચાણ કરીએ છીએ. તો અહીંયા આ બધા ખર્ચ જે છે એમાં ઘટાડો થાય છે. એની સાથે સાથે કડક શાક નિયમો હોવાથી આપણને ઘાલખાત જવાનો સ્કોપ પણ અહીંયા બહુ ઓછો છે, કારણ કે સમયસર નાણાં આવી જશે, અને નહીં આવે તો આપણે તરત જ કાનૂની પ્રક્રિયા હાથ ધરશું, અને જે સદ્ધર ગ્રાહકો છે જેમની ક્રેડિટ વર્ધીનેસ, ક્રેડિટ રેટિંગ હાઈ છે, એને જ આપણે નાણાં આપીશું. એટલે આવા સંજોગોમાં અહીંયા આપણું ઘાલખાતું નુકસાન પણ ઓછું થશે. ધેર ઇઝ લો એક્સટેન્ટ ઓફ બેડ ડેટ્સ. બીજું કે આપણી તરલતા જે છે એ પણ જળવાઈ રહેશે, હાથ પર રોકડ આપણે રાખી શકીશું, કારણ કે શાક મુદત ઓછી આપીશું અને સમયસર નાણાં જે છે એ આપણે મેળવી લઈશું. ઉધાર વેચાણ પણ આપણે એમને નહીં કરીએ ચકાસણી બધી ઇન્વેસ્ટિગેશન કર્યા સિવાય. તો આપણી તરલતા જે છે એમાં વધારો થશે, કેશ લિક્વિડિટી આપણી વધશે, અને તરલતામાં વધારો થાય એટલે ધંધાકીય પ્રવૃત્તિમાં આપણે જ્યાં કોઈ નવી તક ઊભી થાય એનો આપણે ફાયદો મેળવી શકીએ. એ સિવાય આપણી જવાબદારીઓ અને જે ખર્ચાઓ છે, આપણે જે લાયબિલિટીઝ અને એક્સપેન્સીસ છે એને પણ આપણે ટાઈમલી પે કરી શકીએ. એટલે એકમની પ્રતિષ્ઠા પણ જળવાઈ રહેશે, અને કોઈ નવી તક મળે તો એ પણ આપણે મેળવી શકીશું. એટલે આર્થિક રીતે પણ આપણને ફાયદો થશે. તો તરલતા જાળવવાથી આ બેનિફિટ થશે, અને એ બેનિફિટ અહીંયા આપણે મેળવી શકશું. એ સિવાય ક્રેડિટ રેટિંગનો ખર્ચ ઓછો, લિમિટેડ ક્રેડિટ રેટિંગ એક્સપેન્સીસ. અહીંયા જે છે એ આપણે કડક શાક નીતિ હોવાથી વેચાણમાં જે છે એ બહુ વધારે એટલું નથી વેચાણ વધતું. એવા સંજોગોમાં આપણે ઓછા ગ્રાહકોની શાક પાત્રતા અંગે તપાસ કરવી પડે છે. તો આ જે ઇન્વેસ્ટિગેશન કોસ્ટ છે, ક્રેડિટ વર્ધીનેસ ઇન્વેસ્ટિગેટ કરવાની જે ક્રેડિટ રેટિંગની કોસ્ટ છે એ પણ અહીંયા ઓછી આવશે, લિમિટેડ ક્રેડિટ એક્સપેન્સીસ. તો અહીંયા તમને એ વસ્તુ સમજાઈ ગઈ હશે કે જે કડક શાક નીતિના તરફેણની દલીલો છે, એના મહત્વ છે, ફાયદાઓ છે, ઇમ્પોર્ટન્સ, એડવાન્ટેજીસ ઓફ સ્ટ્રિક્ટ stiff or tight credit policy are same as disadvantages or limitations of liberal credit policy. ઉદાર શાક નીતિના વિરુદ્ધની દલીલો એ અને કડક શાક નીતિના તરફેણની દલીલો બોથ આર સેમ. મેં જે તમને હમણાં જ વસ્તુ સમજાવી એ. હવે આપણે વાત કરીએ કે આ કડક શાક નીતિના વિરુદ્ધની દલીલો કઈ છે. લિમિટેશન્સ ઓફ સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી, એની મર્યાદાઓ કઈ છે. કડક શાક નીતિના ફાયદા આપણે જોયા, પણ એમાં પણ એવું નથી કે માત્ર ફાયદા જ છે. કડક શાક નીતિ અપનાવવાથી આપણા એકમને કોઈ પ્રકારનું નુકસાન નથી થતું, ના, એની પણ અમુક મર્યાદાઓ છે, એમાંથી પણ કંઈક નુકસાન થાય છે. એટલે આપણે પહેલાં એ જોવું પડશે કે કોઈ પણ પ્રકારની શાક નીતિ અપનાવતા પહેલાં કે એના ફાયદા વધારે છે કે નુકસાન વધારે છે. ફાયદા વધારે હશે તો આપણે અપનાવીશું, નુકસાન વધારે હશે તો આપણે અન્ય પ્રકારની નીતિ જે છે એ અડોપ્ટ કરશું. તો લિમિટેશન્સની વાત કરીએ તો જે ઉદાર શાક નીતિના ફાયદા હતા એ અહીંયા ગેરફાયદા છે. ઉદાર શાક નીતિમાં ફાયદામાં શું હતું કે વેચાણ અને નફામાં વધારો થતો હતો, અહીંયા થાય છે ઘટાડો. રિડક્શન ઇન સેલ્સ એન્ડ પ્રોફિટ, બીકોઝ કડક શાક નીતિના કારણે આપણે કોઈ પણ ગ્રાહકને નહીં આપી દઈએ ઉધાર વેચાણ. બીજું, આપણા ઉધાર વેચાણની શરતો બહુ કડક હશે, એટલે એટલા સમયમાં નક્કી કરેલી શાક મુદતમાં નાણાં ચૂકવી શકે એવા જ ગ્રાહકો જે છે એ આ અહીંયા ખરીદી કરશે. એટલે એવા સંજોગોમાં આપણું વેચાણ જે છે એ ઘટશે, અને તમારું વેચાણ ઘટે એટલે સાથે સાથે તમારો એટલો નફો જે છે એ ઘટી જશે. તો એ વસ્તુ અહીંયા એક એનો ગેરફાયદો છે. એ સિવાય હરીફાઈમાં ટકવામાં મુશ્કેલી, ડિફિકલ્ટી ઇન કોમ્પિટિશન, ઇન સસ્ટેનિંગ ઇન કોમ્પિટિશન. તમારે અગર હરીફાઈમાં ટકી રહેવું હશે તો એવા સંજોગોમાં આ કડક શાક નીતિ જે છે એ મુશ્કેલી ઊભી કરશે. બજારમાં ફાળો જાળવવામાં કડક શાક નીતિ મુશ્કેલી ઊભી કરે.
કારણ કે તમે અગર કડક શાખ નીતિ અપનાવશો, શાખ ધોરણો અઘરા રાખશો, કડક રાખશો, શાખ મુદત ટૂંકી રાખશો, વસૂલાતના નિયમો બહુ કડક રાખશો, તો એવા સંજોગોમાં ગ્રાહકો તમારી પાસે ખરીદી ન કરતા અન્ય કોઈ પેઢી કે અન્ય કોઈ બિઝનેસ યુનિટ એકમ જે છે એ જે તમારાથી થોડા હળવા નિયમો જ્યાં હશે ત્યાં એ લોકો ખરીદી કરવા જતા રહેશે. એટલે એવા સંજોગોમાં આપણો બજારમાં ફાળો ઘટી જશે. એટલે આ વસ્તુ હરીફાઈમાં તમને ટકી રહેવામાં જે છે એ મુશ્કેલી ઊભી કરે. ગ્રાહકો તમારે ગુમાવવા પડે એવું બને. જે છેલ્લો પોઈન્ટ છે, રિડક્શન ઇન કસ્ટમર અટ્રેક્શન. ગ્રાહકો ગુમાવવા પડે, કારણ કે ગ્રાહકોને કેવું જોઈએ છે, જ્યાં ઉધાર ખરીદી પણ થઈ શકે, જ્યાં ખરીદીના નિયમો પણ હળવા હોય, જ્યાં શાખ પાત્રતાના નિયમો પણ હળવા હોય, વસૂલાતનો સમય પણ લાંબો હોય, સમય પૂરો થયા પછી પણ વસૂલાત થઈ શકતી હોય, કાનૂની પ્રક્રિયા આપણા ઉપર ન થાય. આ બધા ગ્રાહકોને આકર્ષે એ પ્રકારની બાબતો છે. અને કડક શાખ નીતિમાં આ કોઈ વસ્તુ જે છે એ થતી નથી. એ બધું જ ઉદાર શાખ નીતિમાં થાય છે. એટલે આવા સંજોગોમાં આપણને ગ્રાહકો ગુમાવવા પડે એવું બને, કારણ કે અન્ય કોઈ આપણી કોમ્પિટિટિવ ફર્મ હશે, અગર આપણી હરીફ પેઢી હશે, તો એ આ બધી વસ્તુઓ ગ્રાહકોને આપશે, તો ગ્રાહકો જે છે ત્યાં શિફ્ટ થઈ જશે આપણા કસ્ટમર્સ. ઇન દેટ કેસ વી હેવ ટુ લૂઝ આર કસ્ટમર બેઝ. આ વસ્તુ બની શકે. એટલે આ રીતના હરીફાઈમાં પણ આપણે જે છે એ ટકી શકીએ નહીં આ પોલિસીને અગર અડોપ્ટ કરીએ તો. એ સિવાય મંદીમાં વેચાણ જાળવી શકાતું નથી. સેલ્સ વિલ ડિક્રીઝ ઇન રિસેશન પીરિયડ. જ્યારે મંદી હોય ત્યારે લોકોની આવકો ઓછી હોય, એટલે લોકોની આવક ઓછી હશે એટલે રોકડેથી નાણાં ચૂકવવા માટે લોકો સક્ષમ નહીં હોય. એવા સંજોગોમાં આપણે જે છે એ ઉધાર વેચાણની કડક નિયમો રાખશું, વસૂલાતનો ટાઈમ બહુ ઓછો રાખશું, શાખ મુદતનો સમય ઓછો રાખશું, તો ગ્રાહકો માટે બહુ અઘરું બની જશે આ પ્રકારની શરતોને આધીન રહીને ખરીદી કરવી. એટલે મંદીના સમયમાં જે છે એ આપણું વેચાણ ઘટી જશે, આપણી અગર શાખ નીતિ કડક હશે તો આ પણ એક વસ્તુ નુકસાન થાય. એ સિવાય નાણાકીય પ્રતિષ્ઠા જે છે એ જોખમાય છે. કડક શાખ નીતિ આપણી હશે, સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી જે છે એ આપણે ફોલો કરતા હશું, તો એવા સંજોગોમાં આપણે જે છે એ બધા જ ગ્રાહકોને ન્યાય નહીં આપી શકીએ. તો એવા સંજોગોમાં આપણી જે બિઝનેસ રિલેશન્સ છે એ મેન્ટેન નહીં થાય, કારણ કે ગ્રાહકો જે છે એ ઉધાર ખરીદી આપણી પાસેથી કરશે અને સમય જશે એટલે જ્યારે વસૂલાતનો ટાઈમ આવશે, જ્યારે રિકવરી પીરિયડ હશે, એવા સંજોગોમાં કદાચ એ લોકો અગર આપણને પેમેન્ટ ન કરી દે તો આપણે વેઇટ નહીં કરીએ. વી વિલ ડાયરેક્ટલી પ્રોસીડ ટુવર્ડ્સ લીગલ પ્રોસિડિંગ્સ. આપણે તરત જ કાનૂની પ્રક્રિયા હાથ ધરીશું, કારણ કે આપણે કડક શાખ નીતિ અમલમાં છે. અગર ઉદાર શાખ નીતિ હોત તો શું કરત? વસૂલાતનો સમય પૂરો થઈ ગયા પછી પણ આપણે નાણાં સ્વીકારી લેત. પણ અહીંયા આપણે કડક શાખ નીતિનો અમલ કરીએ છીએ એટલે વસૂલાતનો સમય પૂરો થઈ ગયા પછી ડાયરેક્ટલી આપણે જે છે એ કાનૂની પ્રક્રિયા હાથ ધરશું. તો એવા સંજોગોમાં જે પેઢીનું લેણું બાકી નીકળતું હોય એની સામે આપણે કાનૂની પ્રક્રિયા હાથ ધરીએ એટલે એની સાથેના જે આપણા બિઝનેસ રિલેશન્સ છે એ તરત જ સ્પોઇલ થઈ જશે, બગડી જશે. આપણા જે ધંધાકીય વ્યવહારો છે એ બગડી જશે. તો આપણા રિલેશન્સ જે છે એ લોંગ ટર્મ મેન્ટેન નહીં થાય અને આ રીતે જે છે એ ફાઇનાન્શિયલ પ્રેસ્ટીજ આપણી માર્કેટમાં ઘટી જશે અને આપણો જે લોયલ કસ્ટમર બેઝ છે, પરમનન્ટ કસ્ટમર બેઝ છે એ આપણે ક્રિએટ કરી શકીશું નહીં. અને એ વસ્તુ બહુ જ ગંભીર રીતે આપણને નુકસાન પહોંચાડી શકે, કારણ કે આપણા ગ્રાહકો આપણા હાથમાંથી જતા રહે એટલે આપણું વેચાણ ઘટી જાય અને વેચાણ ઘટે એટલે નફો ઘટે. તો બિઝનેસનું જે રૂટ છે, નફો, જે મેઇન ઓબ્જેક્ટિવ છે, ગોલ છે, એઇમ છે બિઝનેસનો, ધંધો ચલાવવાનો, નફો, ટુ અર્ન પ્રોફિટ, એ જ અહીંયા સિદ્ધ નહીં થાય. અને એ અગર સિદ્ધ નહીં થાય તો આપણું બિઝનેસ જે છે એ લાંબા સમય સુધી આપણે ટકાવી નહીં શકીએ અને આપણા ખર્ચાઓ છે આપણે એમાંથી નહીં કાઢી શકીએ ઓછા નફામાંથી. એટલે આપણે જે છે આર્થિક રીતે ભાંગી પડશે આપણો બિઝનેસ જે છે એ. એટલે આપણી નાણાકીય પ્રતિષ્ઠા જે છે એ જોખમાઈ જશે. ફાઇનાન્શિયલ પ્રેસ્ટીજ વિલ બી સ્પોઇલ્ડ. તો આ છે કડક શાખ નીતિના વિરુદ્ધની દલીલો. લિમિટેશન્સ ઓફ સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી. આ જે છે કડક શાખ નીતિના વિરુદ્ધની દલીલ એ ઉદાર શાખ નીતિના તરફેણની દલીલો જેવી જ તમને પોઈન્ટ્સ લાગશે. એટલે તમારે પ્રિપેર કઈ રીતના કરવાનું, પહેલાં બંને પ્રકારની જે નીતિ છે એનો અર્થ અને વ્યાખ્યા તમારે વાંચવાના, પ્રિપેર કરવાના. પછી શું કરવાનું, ઉદાર શાખ નીતિના તરફેણની દલીલ એટલે કે એના મહત્વ જે છે એ વાંચવાના. એના પછી કડક શાખ નીતિના જે ગેરફાયદા છે એ વાંચવાના. એ બંને સેમ છે એટલે. અને પછી ઉદાર શાખ નીતિની વિરુદ્ધની દલીલો અને કડક શાખ નીતિના તરફેણની દલીલો એ બંને સેમ છે એટલે એ પ્રિપેર કરવાના. આ રીતના તમારે જે છે એ
આ આન્સર પ્રિપેર કરવાનો છે. અને એક્ઝામના વ્યૂ પોઈન્ટથી પણ આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. આમ તો હું તમને ઇમ્પોર્ટન્ટ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ એઝ યુઝ્યુઅલ જે આપણું સિલેબસ કમ્પ્લીટ થાય ત્યારે હું આપું છું એ આપીશ જ, બટ અત્યારે તમારે ધ્યાનમાં રાખો એ માટે કહું છું કે ધીસ ક્વેશ્ચન ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર એક્ઝામિનેશન ઓલ્સો. So thank you. For any doubts or queries, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.